वेरी गुड मॉर्निंग टू स्टूडेंट्स ऑफ स्टैंडर्ड 7th ऑफ गुजराती मीडियम बधा सातमा धोरण विद्यार्थियों ने मारा सुप्रभात। आज आप एक नव यूनिट अपने इंग्लिश में स्टार्ट करवाना छे अने अत्यार सुधी तमारू इंग्लिश वेक्सर लेता हता मने पण ख्याल छे तमने पण बधाने ख्याल ज हशे अने हवेथी जे पण चेप्टर बाकी हशे आपणा यूनिट में सॉरी के आपणा सेमेस्टर में के बे चेप्टर बाकी छे ए हवे हूँ लेवानो छु अने आगळ जता के जे ते तमारो होमवर्क होय पछी तमारा लीथानु कम्प्लीटन कम्प्लीशन होय के एने पूर्ण करवानो होय लीथो ए बधुंय मने देखाडवानो रहेशे। आज थी मीन्स के आ वीडियो तमे ज्यारे जो त्यारथी बधुं जे मटीरियल तमे लख्युं होय ना लख्युं होय तेने कम्प्लीट करी लेवानो। ओके स्टूडेंट्स, अने ये कम्प्लीट कर्या बाद पछी मने देखाडवानो के मारा व्हाट्सअप में तमारे सेंड करी देवानो जो ऑनलाइन शुरू रहे तो। अगर ऑफलाइन चालू थी जाए अपने स्कूल पाछी स्टार्ट थी जाए तो कोई इश्यू नहीं के कोई प्रॉब्लम नहीं। ओके स्टूडेंट्स, सो टुडे वी विल स्टार्ट अवर न्यू चेप्टर, दैट इज चेप्टर नंबर 3, यस आई विल इन इंग्लिश। ओके, सो यस आई विल, यस आई विल, यस आई विल, यूनिट नंबर 3 इन इंग्लिश ऑफ स्टैंडर्ड 7th ऑफ सेमेस्टर 1। हवे इंग्लिश में तमारा यूनिट 1 सॉरी के आपणो जे यूनिट 3 छे यस आई विल एमां एक्टिविटी 1 जे तमने एक सारो एवो मेसेज तमने आप्यो छे एक्टिविटी में के ए एक्टिविटी आपने ए दर्शावे छे के क्यारेक क्यारेक तमे तमारी स्कूल डेज के स्कूल लाइफ में तमे क्यारेक क्यारेक बधा एक साथे बैठा होय अने क्लास टीचर तमारो लेक्चर लेता होय त्यारे तमे कंईक वातो करता होय छे पण तमे बोलीने वातो करता नथी तो कई रीते तमे वातो करो छो? तो के अमुक इशाराथी वातो करता होय, हाँ करता होय ने, आपणे इशाराथी वातो करता होईए छीए। पछी बीजा नंबरे ते कोई चिट्ठी बनावीने एकबीजाने पास करीने वातो करता होय छे, हाँ के ना। आ तो आ बे रीत एवी छे के आपणे ज्यारे बोलता नथी पण आपणे इशाराथी के कोई पण एक कागळमां नानी एवी चिट्ठी लईने एमां मेसेज लखीने आपणे आपणा फ्रेन्ड्सने पास आउट करता होय छे, होईए छीए के नहीं? तो के हाँ ना, आवी रीते घणा बधा एवुं करता ज हशे। अत्यारनी स्कूल डेज के स्कूल लाइफ में बधाय आवुं करता ज हशे, एकबीजाने पास आउट करता होय मेसेज के भाई आजे आपणे शुं करवानुं छे के शुं के ए लेक्चर में ध्यान न देता होय पण एना जे आगळनो जे प्लानिंग होय के 5 वागे के 4 वागे एनी स्कूल पूरी थवानी होय तो त्यार पछी शुं करवुं बधाने तो एनो प्लानिंग ए घड़ता होय छे क्लासरूममां ए पण लेक्चरना समयमां के लेक्चर दरमियान। तो आवी रीते एक एक्टिविटी तमने पण अहीं आपेली छे जेमां यूनिट नंबर 3 पहली जे एक्टिविटी छे एमां तमने पण कीधेलुं छे के तमे पण आवी रीते कंईक ने कंईक तमे आवी रीते गेम रमा हशो, गेम तो नहीं आपणे एम कहीए के तमे आवी रीते वातो करी हशे शेमां, तो के क्लासरूममां तमे आवी रीते वातो करी हशे अने जो करी होय तो तमे तमारी रीते ए आखी वात शुं हती ने ए तमे चिठ्ठी प्रमाणे तमारी टेक्स्ट बुक में तमने आपेलू छे कई रीते लखवू ए एक नानकड़ी एवी एक्टिविटी ए लोकोए दर्शावी छे एवी रीते तमे पण तमारो आखो मेसेज के वात शुं हती पहलेथी छेल्ले सुधी केटला एमां तमारा फ्रेंड्स के मित्रो हता ए आ वात में तमारी साथे जोड़ायेला हता तो एवी रीते तमे ए लखी शको। ओके, तमने एक्टिविटी 1 में तमने आपेलू छे, आपणे जोईए एक्टिविटी 1 में शुं आपेलू छे। एक्टिविटी 1 में एवं कहे छे के ड्यूरिंग गुजराती क्लास हिरल पास्ड अ चीट टू हेतांशी, सी रीड इट एंड पास्ड इट टू सेजल, सेजल पास इट टू आशिका, सी वॉज अबाउट टू ओपन द चीट बट द टीचर टूक इट, ही थ्रू इट इन द डस्टबीन इन द रिसेस टाइम, आशिका फाउंड आउट द चीट फ्रॉम द डस्टबीन, हियर इज दैट चीट, पास इट ऑन। के ये चीट में शू लखेलो तो के पास इट ऑन के
તું બીજાને આપજે, આ સીટ તને મળે ત્યારે તારે પાસ કરી દેવાની કે આગળ જવા દેવાનું. હવે એમાં કેરેક્ટર કેટલા હતા? તો કે હિરલ હતી, એતાનસી હતી, આશિકા હતી અને સેજલ. ઓકે, આ ચાર જણા એ વાતની ખબર હતી. હવે એવી જ રીતે તમને એક બીજી એક વાર્તાલાપ આપેલી છે કે ચીટ દ્વારા કઈ રીતે બધે પ્લાનિંગ કરતા હોય, એવી એક તમને અહીંયા એક્ટિવિટી વનમાં તમને આપેલું છે, એક એક્ઝામ્પલ તરીકે તમને આપેલું છે. આપણે જોઈએ કે એ શું કહેવા માગે છે. તમે આવી ચબરખીઓની મદદથી તમારા મિત્રો સાથે વાતો કરો છો. ગઈકાલે કુલદીપ, નરેન્દ્ર, સાહિલ અને રશ્મિ પુસ્તકાલયમાં બેસીને ચબરખીની મદદથી વાતો કરતા હતા. તે વાંચો કે આપણે એ વાંચવાની છે કે આ ચારે કેરેક્ટર છે, નરેન્દ્ર છે, સાહિલ છે, રશ્મિ છે અને કુલદીપ, તો કે આ ચારે ચીટની મદદથી, આપણે જે ઓલી ચીટ લખીએ ને એને ચબરખી કહેવાય ઇંગ્લિશમાં, સોરી ગુજરાતીમાં એને ચબરખીઓ કહેવાય ને આપણે ઇંગ્લિશમાં એને ચીટ કહે, કે એ ચીટમાં નાના નાના મેસેજ લખીને એકબીજાને સેન્ડ કરે એટલે બીજાને પણ ડિસ્ટર્બ ન થાય, જે લાઇબ્રેરીમાં વાંચતા હોય તો એને પણ ડિસ્ટર્બ ન થાય એ રીતે એ લોકો વાર્તાલાપ કરતા હોય છે. તો એ વાર્તાલાપ શું હતી આપણે જોઈએ. કબડ્ડી એટ 5 એન, એન એટલે કે નરેન્દ્ર, સમજાણું, એન એટલે કે નરેન્દ્ર. તો નરેન્દ્ર શું કહે બધાને કે આપણે 5 વાગે કબડ્ડી રમીએ, એવો પ્રશ્ન પૂછે છે. નો, લેટ્સ પ્લે ચેસ. રશ્મિ સીધો બીજો મેસેજ એક ચિઠ્ઠીમાં લખીને સેન્ડ કરે છે કે નહીં, કે આજે આપણે શું રમશું, તો કે ચેસ રમશું. ઓકે, શ્યોર થિંગ, આઈ લવ ચેસ, લેટ્સ શાર્પન અવર માઇન્ડ. એન્ડ કુલદીપ, કુલદીપ શું કહે રશ્મિની જોડે, કે શ્યોર થિંગ, આઈ લવ ચેસ એન્ડ લેટ્સ પ્લે એન્ડ લેટ્સ શાર્પન અવર બ્રેન. હવે શાર્પન એટલે કે શું થાય, શાર્પનનો મિનિંગ આપણે જે એમાં શાર્પન આપેલું છે એનો મિનિંગ શું થાય, શાર્પન એટલે કે તીર ધાર કરવું. તીર ધાર, આપણે પેન્સિલ હોય, આપણે સીસા પેન હોય એને આપણે શાર્પન કરીએ, સમજણ, ઓલો જે આપણે શાર્પનર હોય એમાં આપણે શાર્પન કરીએ તો એની અણી કેવી થાય આપણે મળે, તો કે એની અણી આપણે બહુ જ તીર જેવી મળે, આપણે જે શાર્પન કરીએ ને એ વસ્તુ. તો આપણી બુદ્ધિને જ્યારે શાર્પન કરવી હોય, બહુ જ એને કષ્ટ આપવો હોય, આપણે એનું આપણી બુદ્ધિને ક્યારેક ક્યારેક એવું થાય કે આપણી બુદ્ધિ સાવ અંદર શું કરે છે, તો કે સાવ બેઠી બેઠી નબળી પડી ગઈ છે, તો એને શાર્પન કરવી હોય, એને આપણે કઈ રીતે ઉપયોગ કરવો હોય, તો આપણે એને શું કરી શકીએ, તો કે આપણે આવી બધી ગેમ રમી શકીએ, જેમ કે ચેસ. શાર્પન એટલે કે આપણે જે આપણી જે બુદ્ધિ હોય એને આપણે ડેવલપ કરવી હોય, તો આપણે વધારે એનો ઉપયોગ કરવો હોય, તો આપણે જે ટકાવારી જે બુદ્ધિનો ઉપયોગ કરતા હોય પણ એ બહુ ઓછા પ્રમાણમાં આપણે ઉપયોગ કરતા હોય. જેમ કે એક આપણા વૈજ્ઞાનિક છે, એનું નામ છે એન્સ્ટાઈન. ઓકે, એલ્બર્ટ એન્સ્ટાઈન. હવે એલ્બર્ટ એન્સ્ટાઈનનું એવું કહેવાનું છે કે એની બુદ્ધિ કંઈક સારા એવા ટકામાં યુઝ કરતા હતા, 9-10 કે એવું કંઈક, મને બહુ કંઈ ખ્યાલ નથી, પણ આપણા બધા કરતાં વધારે એ કરતા હતા, ત્યારે એ મહાન સાયન્ટિસ્ટ કે વૈજ્ઞાનિક બની શકે. તો આપણે તો એટલી બુદ્ધિનો આપણે ઉપયોગ કરતા નથી, તો આપણી બુદ્ધિનો જ્યારે ડેવલપમેન્ટ કે વિકાસ કઈ રીતે કરવો, આપણી બુદ્ધિનો વિકાસ કઈ રીતે કરવો, તો ચેસ એવી ગેમ છે કે ચેસથી તમારી બુદ્ધિમાં, ચેસ છે, પછી મેથ સબ્જેક્ટ છે, ઓકે, સંસ્કૃત છે, મેથ્સ, ચેસ, સંસ્કૃત, આ 3 વસ્તુ છે ને એ તમારી બુદ્ધિમાં વૃદ્ધિ કરે છે. શું કરે છે? તમારી બુદ્ધિમાં વૃદ્ધિ કરે છે. જો તમને મેથ્સ અને ચેસ બહુ ફાવતું હોય ને તો એ માણસ બહુ હોશિયાર હોય, કે એ મેથ્સમાં પણ બહુ હોશિયાર હોય, કેપ્ચર તરત કરી લેતો હોય, પછી ચેસમાં જે માણસ પાવરફુલ હોય ને તો એ પણ એવી જ રીતે એની બુદ્ધિ જે હોય ને એ વધારે ચાલતી હોય છે, સમજાણું. તો અહીંયા આપણે જે કુલદીપભાઈ છે એ શું કહે છે, શ્યોર થિંગ, આઈ લવ ચેસ, લેટ્સ શાર્પન અવર બ્રેન, કે ચાલો એ સારી વસ્તુ છે અને આપણે આપણી બુદ્ધિનો જરાક આપણે શું કરીએ, શાર્પન કરીએ, અણી કાઢીએ, આપણી બુદ્ધિને આપણે અણી કાઢીએ. ઓ લેડી વિશ્વનાથન, અવર ડિસિઝન ઇઝ કબડ્ડી.
तो नरेंद्र શું કહે છે, જો પાછળ એન લખેલો છે એટલે નરેન્દ્ર આ વાક્ય આ ચિઠ્ઠી લખે છે, ઓલરેડી વિશ્વનાથન અવર ડિસિઝન ઇઝ કબડી. તો નરેન્દ્ર છે એ એમ કહે છે, કેમ કે નરેન્દ્રના પહેલેથી શું કરવું ગમતું હતું, તો કે નરેન્દ્રના પહેલેથી કબડ્ડી રમવી હતી. અને રશ્મિકા અને આપણે જે કુલદીપ છે એ બંને શું કહેતા હતા, તો કે આપણે ચેસ રમીએ. ઓકે, તો નરેન્દ્ર ના પાડે છે કે ઓ લેડી અવર ડિસિઝન, કે મારું પહેલાં જે ડિસિઝન હતું એ શેનું હતું, તો કે મારું જે પહેલાંનું ડિસિઝન હતું એ કબડ્ડી રમવાનું હતું. થેન્ક્સ, ઓકે, નો ચેસ નો કબડ્ડી, ગો ફોર બેરીસ ઇન માય ફાર્મ, રશ્મિ સે. ઓકે, થેન્ક્સ, આભાર તમારા બધાનો. હવે કોઈને ચેસ પણ નથી રમવાની, અને ચેસ પણ નહીં અને કબડ્ડી પણ. આપણે આપણી જે ફાર્મ છે, આપણે ફાર્મ હાઉસ હોય ને, બધાને વાડી હોય, ખેતર હોય, એવું બધું જ હોય, તો આપણે આ ફાર્મે બેરીઝ છે ત્યાં આપણે જાશું. ઓકે, રશ્મિતા એવું કહે છે, નોટ ટુડે બેરીઝ, ઓન સન્ડે ફૂલ ડે આઈ વિલ બ્રિંગ ચેટ મસાલાસ. મસાલા આ કોણ કહે છે, તો કે આ સાહિલ કહે છે. જો એસ લખેલો છે ત્યાં, સાહિલ શું ચીટમાં લખે છે, નોટ ટુડે બેરીઝ ઓન સન્ડેઝ, કે આજે નહીં. એ આપણે ક્યારે રાખશું, તારા ફાર્મે આપણે ક્યારે જશું બેરીઝ ખાવા, તો કે આપણે સન્ડે ના જશું. ઓકે, અને હું ત્યારે ચેટ મસાલા લઈ આવ્યો, તો કે હું જે મસાલો જે હશે આપણે બેરીઝ સાથે ખાવાનો, જે બેરીઝ એટલે કે જામનું. ઓકે, બેરીનો મતલબ શું થશે, ઓકે, બેરીઝ એટલે કે જામનું. તો કે આ બેરી છે એ ખાવા માટે એ સન્ડે ના આપણે રાખશું, એવું કોણ કહે છે, તો કે સાહિલ કહે છે. બટ ટુડે માજીરા નરેન્દ્ર છે, કે આજે આપણે શું કરશું, તો નરેન્દ્ર એવું પૂછે છે, કુલ ડાઉન એંગ્રી બર્ડ, વી વિલ પ્લે કબડ્ડી. તો માજીરા છે એ એવું કહે છે, કે કુલ ડાઉન, કે તું ધીરો રે, શાંત પર ઠંડો થા, હવે આજે આપણે કબડ્ડી રમશું, તું ટેન્શન ના લે. વિલ પ્લે કબડ્ડી, દે વિલ પ્લે ચેસ, હાઉઝ દેટ, કે જેને કબડ્ડી રમવો એ કબડ્ડી રમશે, માંજીરા એવું કહે છે, અને જેને ચેસ રમવું છે એ ચેસ રમશે. ફાઇન, આઈ ડુ એગ્રી રશ્મિ, પ્લીઝ. નરેન્દ્ર એવું બોલે છે, કે ફાઇન આઈ ડુ એગ્રી, કે હા હું તારી જોડે માંજીરા જા હે, તો એની જોડે હું માંજીરા છે, તો એની જોડે હું એગ્રી છું, અને રશ્મિ તું પણ એગ્રી એની જોડે થા. એવું કોણ કહે છે, તો કે નરેન્દ્ર કહે છે. ઓકે, યુ પુલ લેગ્સ, વી વિલ બી વિથ કિંગ્સ એન્ડ ક્વીન્સ, રશ્મિ. ઓકે, તો રશ્મિ શું કહે છે છેલ્લે, કે યુ પુલ લેગ્સ, કે આપણે ખબર જ છે કે કબડ્ડીમાં એકબીજાના પગ જ આપણે ખેંચતા હોય છે, એકબીજાને પાડવામાં આવે છે, એકબીજાને એવી રીતે આપણે કબડ્ડી રમતા હોય. પણ રશ્મિ શું કહે છે, કે વી વિલ પ્લે વિથ ધ કિંગ્સ એન્ડ ક્વીન્સ. કિંગ્સ અને ક્વીન્સનો મતલબ શું થાય, તો કે કિંગ્સ અને ક્વીન્સ એટલે કે ચેસમાં જ્યારે કિંગ અને ક્વીન હોય ને, રાજા અને રાણી, તો રશ્મિ એવું કહેવા માગે છે કે તમે કબડ્ડી રમો, અમે ચેસમાં જે રાજા અને રાણી છે અમે એમની જોડે રમીએ, એટલે કે અમે ચેસ રમીએ. તો આ હતો આખી ચીટની વાર્તા, ચબરખીઓમાં આવી આખી એક વાર્તાલાપ હતી. બધા ફ્રેન્ડ્સ જોડે 4-5-6 જણા હતા, અને એ બધાની અંદર એક પ્લાન થતો હતો, કે આપણે શું કરવું, આપણે કઈ ગેમ રમવી, કઈ ગેમ નથી રમવી. આ ક્લાસમાં આવી રીતે એ લોકો વાર્તાલાપ કરતા. તમે પણ આવી રીતે વાર્તાલાપ જો કરી હોય તમારા જીવન દરમિયાન અત્યાર સુધી, તો તમે પણ આવી રીતે લખી શકો. ના, હવે એમાં એક કઈ એક્સરસાઇઝ નાની આપેલી છે, નાઉ આન્સર ધ ક્વેશ્ચન, હુ વોન્ટેડ ટુ પ્લે કબડ્ડી, તો કે કબડ્ડી કોને રમવી હતી, તો કે નરેન્દ્રને કબડ્ડી રમવી હતી. તો ત્યાં આવશે નરેન્દ્ર નામ. ઓકે, આપણો પહેલો આન્સર છે એનું નામ નરેન્દ્ર આવશે. આ તમારે તમારી ટેક્સ્ટબુકમાં લખવાનું રહેશે. રશ્મિ વોન્ટેડ ટુ પ્લે ચેસ, ટ્રુ ઓર ફોલ્સ. આપને ખબર છે કે રશ્મિને ચેસ જ રમવી હતી એટલે ટ્રુ આવશે. અને થર્ડ વન ઇઝ રશ્મિ વોન્ટેડ ટુ પ્લે ચેસ, ટ્રુ ઓર ફોલ્સ, ટ્રુ, ડેશ એન્ડ ડેશ વિલ પ્લે ચેસ, રશ્મિ. એન્ડ વી નો દેટ
રશ્મિ એન્ડ કુલદીપ. રશ્મિ એન્ડ કુલદીપ વિલ પ્લે ચેસ. કે એ બંને શું રમશે? તો કે એ બંને ચેસ રમશે. કોણ કોણ રમશે? રશ્મિ અને કુલદીપ. હવે એક્ટિવિટી ટુ આપેલી છે, રીડ એન્ડ એન્જોય, કે તમારે એ વાંચવાની છે અને એમાં બહુ કંઈ સમજવા જેવું છે નહીં, પણ તો પણ આપણે એ સમજી લઈએ કે શું કહેવા માગે છે. અને એની નીચે એને એક જોડકા જોડવાનું કીધું છે. એ સ્ટોરીના આધારે, એ વાર્તાના આધારે તમારે એ જોડકા જોડવાના રહેશે. ઓકે સ્ટુડન્ટ્સ, ના હવે આનો તમારે સ્ક્રીનશોટ તમે જ્યારે વિડીયો જોતા હોય ત્યારે લઈ લેવાનો, એટલે પાછળથી તમે લખી શકો, નહીંતર વિડીયો જોતા જોતા તમે સાથે પણ લખી શકો. નાવ એક્ટિવિટી ટુ, રીડ એન્ડ એન્જોય. ઓકે, રીડ એન્ડ એન્જોય. હવે આમાં એક નાનકડી એવી પિકનિકની વાત કરવામાં આવેલી છે કે એક કુટુંબ હોય, એક ફેમિલી હોય, એ સન્ડે મંડેના પિકનિક માટે કે એક જગ્યાએ ફરવા જાય છે. પિકનિક એટલે કે એક દિવસની ટૂર. ઓકે, એક દિવસ માટે તમે ગમે તે, એક બે દિવસ માટે તમે ગમે ત્યાં ફરવા જાઓ, એને આપણે શું કહીએ? નાનકડી એવી પિકનિક. અને ટૂર એટલે કે આપણે અઠવાડિયું છે, બે અઠવાડિયા છે, મહિનો છે, બે મહિના છે, એની માટે તમે જાઓ તો એને આપણે શું કહીએ? તો કે એને આપણે ટૂર કહીએ. તો આજે આપણે અહીંયા એક્ટિવિટી ટુ છે, એક નાનકડી એવી પિકનિક છે અને એમાં શિવાની નામની એક વ્યક્તિ છે અને એનું ફેમિલી એક પિકનિક માટે જાય છે. આપણે હવે એ વાંચીએ. યસ્ટરડે વોઝ સન્ડે. યસ્ટરડે વોઝ સન્ડે મીન્સ કે ગઈકાલે શું હતો? તો કે રવિવાર હતો. શિવાની વેન્ટ ઓન અ પિકનિક વિથ હર ફેમિલી. કે શિવાની એના ફેમિલી જોડે કે કુટુંબ જોડે એ પિકનિકમાં ગઈ હતી. હર ફ્રેન્ડ નીતુ ઓલ્સો વેન્ટ વિથ ધેમ. કે એની ફ્રેન્ડ એક નીતુ હશે, ક્લાસમેટ હશે, તો એ પણ એમની જોડે જોડાઈ ગઈ હતી કે પિકનિકમાં ગઈ હતી. ધે વેન્ટ ટુ અ પિકનિક પ્લેસ નિયર ધ લેક. તો એ પિકનિકની કઈ જગ્યાએ એ ગયા હતા કે પિકનિકમાં એ ક્યાં ગયા હતા? તો કે આપણે એવું કહી શકીએ કે એક નાનકડું એવું તળાવ હશે, લેક હશે, ત્યાં એ ગયા હશે. ધ ચિલ્ડ્રન સેટ નિયર ધ લેક. બધા બાળકો હતા, ફેમિલીના જેટલા પણ બાળકો હતા, કુટુંબના જે બાળકો હતા, એ લેક હતી એની બાજુમાં બધા બેસી ગયા, એના કિનારે બધા બેસી ગયા. નીતુ સેડ, ધ વોટર ઇઝ ક્લીન, લેટ્સ કીપ અવર લેગ્સ ઇન ઇટ, ઓ હાઉ કોલ્ડ ઇટ ઇઝ. તો અહીંયા શું કહે છે બધા બાળકો? કે આ પાણી છે બહુ ચોખ્ખું છે, તો કે ચાલો આપણે આપણા પગ એમાં રાખીએ, તળાવમાં આપણે આપણા પગ રાખીએ. એ કિનારે બેઠા છે તો બધાને એમ હશે કે ચાલો હવે પાણી બહુ ચોખ્ખું છે, આપણે આપણા પગ એમાં રાખીએ. તો પછી આગળ શું કહે? તો કે આ પાણી બહુ જ ઠંડુ છે. મધર સી, એ કોને કીધું? તો કે એના મમ્મીએ, એ જે ફેમિલી હતું, શિવાનીનું જે ફેમિલી હતું, એના મમ્મી એવું કહે છે કે આ પાણી બહુ ચોખ્ખું છે, આપણે આપણા પગ આમાં રાખી શકીએ, પણ તમને એવું નથી લાગતું કે આ પાણી બહુ જ ઠંડુ છે? એવું કોણ બોલે છે? તો કે એના મમ્મી. લુક હિયર ચિલ્ડ્રન, બી કેરફુલ, ઓકે, સેડ ધ ચિલ્ડ્રન. લુક હિયર ચિલ્ડ્રન, બી કેરફુલ, ઓકે, સેડ ધ ચિલ્ડ્રન. અહીંયા એવું કહે છે કે લુક હિયર ચિલ્ડ્રન, કે તમે બધા અહીંયા જુઓ, તમે ભલે આમાં પગ રાખો પણ તમારે તમારું ધ્યાન રાખવાનું રહેશે. ઇટ વોઝ અબાઉટ નૂન, મધર સેડ, યસ, વિથ જોય ધે સેટ અંડર અ બનિયન ટ્રી. બનિયન ટ્રી એટલે કે આપણે ખબર છે બનિયનનો મિનિંગ શું થાય? તો કે વડલો. આપણે જે વડ હોય ને એને આપણે ઇંગ્લિશમાં શું કહીએ? તો કે બનિયન ટ્રી. અને બપોરનો સમય હતો, બધાએ પાણીમાંથી બધાએ રમીને બધા બહાર નીકળી ગયા. પછી બધા એક ઝાડ નીચે બેઠા. ક્યાં બેઠા? તો કે બનિયન ટ્રી, વડની નીચે બેઠા, વડ. ઓકે, ઇટ વોઝ અબાઉટ 3 o'clock ઇન ધ આફ્ટરનૂન. 3 o'clock ઇન ધ આફ્ટરનૂન એટલે કે બપોરના 3 વાગ્યા હતા. ફાધર સેડ કમ ચિલ્ડ્રન, લેટ્સ ગો ફોર અ બોટ રાઈડ. એ કે ચાલો હવે આપણે બોટ રાઈડ ઉપર જઈએ. બોટ રાઈડ એટલે કે આપણે જે નાનું એવું બોટ હોય, બોટ એટલે કે હુડકી. ઓકે, એ નાની એવી હુડકીમાં બધા રાઈડ કરવા જાય છે, એટલે કે પાણીમાં એ હુડકી લઈને બધા ફરવા જાય છે. ધે ઓલ વેન્ટ ફોર અ બોટ રાઈડ. ધ ચિલ્ડ્રન સેંગ ધ સોંગ.
The children sang the song, row, row, row your boat gently down the stream, merrily, merrily, merrily laughs happy dream. હવે રો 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 એટલે કે શું થાય કે ફોરવર્ડ અને બેકવર્ડ થાય, આગળ અને પાછળ, રો રો રો. ઓકે, કે બધા નાના બાળકો, એક આ નાનકડી એવી પોયમ છે જે આપણે કેજીમાં હોય કે બાલમંદિરમાં હોય ને ત્યારે આ એક ઇંગ્લિશમાં પોયમ આવે છે. રો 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 યોર બોટ મરલી મરલી બી હેપી. મેરલી મેરલીનો મતલબ શું થશે તો કે આનંદ. મેરલી મેરલીનો મતલબ શું થશે તો કે આનંદ. હવે જોવો જોઈએ મેરલી મેરલી. ઓકે, મેરલી મેરલી તો એનો મતલબ શું થશે? આનંદ. અને રો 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 એટલે કે રોનો મતલબ શું થશે? આગળ અને પાછળ. કે જ્યારે આપણે હોડકા હોય, આપણે જ્યારે ફરવા જતા હોય, ત્યારે બોટ રાઇડિંગ કરતા હોય આપણે નદીમાં, ત્યારે એ પ્રવાહની સાથે આપણી જે હોડકી હોય, નાની એવી હોડકી હોય, એ આગળ પાછળ થતી હોય છે. એટલે રો રો રો, રો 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 કા મતલબ ક્યાં હોતા હોય કે આગે પીછે, ઓર મેરલી કા મતલબ ક્યાં હોગા? હેપી. ઓકે, કે એવી રીતે એ બોટ ચાલતી હોય ને તો આપણે એમાંથી આનંદ મળે છે. આપણે એ રાઇડમાં આપણે ઘણો બધો આનંદ મળે છે. તો આ હતી આપણી એક્ટિવિટી નંબર 2. શિવાનીની વાત હતી કે એ ફરવા ગયા હતા પિકનિકમાં એક દિવસ માટે. ઓકે, અને ત્યાં તે ઘણો બધો આનંદ કરે છે. એના પછી એ અને બે વિભાગ આપ વાક્યો વાંચો અને જોડો એવું આપેલું છે, એ આપણે આવતા લેક્ચરમાં કરશું. ત્યારથી પછીનું જે આપણે વાત છે એ બધી વાતો આપણે આવતા લેક્ચરમાં કરશું. ઓકે સ્ટુડન્ટ્સ, થેન્ક યુ એન્ડ હેવ અ ગુડ ડે.